સ્ટ્રેટ કરવાના એવું એકલા મોટા કાપે ને એક સાથે તો કઈ એ લોકો સોંગ મૂકે આ અવાજ નહીં આવે પૂછું સોરી બસ કે હસ વધારે કપાઈ જશે હીટી દે દે હું બરું નહીં કરું એક તો કરવું છે મારે આવી અચાનક હું ખાઈ આવી સ્કૂલે હચ્ચું બોલ કઈ નહીં આ ખોટું છે કોરોના પાછો આવ્યો છે ખાસી खा के आए मोमरी जो आपने भेजी थी पापा के साथ मोमरी બરાબર કટ કર્યા છે કરી શકે अरे झूठो नहीं बोला एकदम बोलता जो बोल अम्बा तो दादा के आप लोग कितनी वो एक हेयर आगे है उसके एक साइड उसका आगे है हेयर का नहीं अभी तो किए नहीं मैंने अभी तो मैं वेट ही नहीं कर रहा અને એમ નહીં બેસી છે ને એ નીચે એટલું જોઉં છું મોટું શું કરું वो नाटक बड़ी है હા એને પપ્પાથી જ દોર કરો खाली पर है नहीं હમણાં લડાઈ નહીં કર્યું છે વાર ડરી દે बेटा रो मत देखो रोगे तो वीडियो में रोते रहे बेटा में जाओ તો સરસ જ લાગે છે હા એટલા સરસ કટિંગ કરી वो मस्त लगा गई जा माने नहीं करा अपन હા તો બસ હવે આટલા જ કરી बराबर ये करा है આ લોકો એમ કે તું ખાલી સ્પ્રેડ કરાઈ મો हार लगे स्ट्रेचिंग वो मस्त अब लगा हेयर वॉश कमीसा થઈ ગયા ચાલ દાદા हेयर वॉश હેર વોશ કરી નહીં ગયા કઈ સામ કરે તારા શેમ્પુ પણ આપી દેતે મને તો કાલે એમ કે તું મને પાર્લરમાં હેર વોશ કરાવવા લઈ જા હો એ હદ શાંતિ હોય ચોક ગંદા આઈ મેં કીધું આ રીતે ખુરશી આઈ પ્લાસ્ટિક ને બેસી જ એમ કરીને તું કાલે તો એમ જ તાર માથે આવી કે તાપણી બેસિંગ મત કરે છે કઈ જા ખબર છે એટલે તો કેવું છું તો મને એમ કે ના ભાઈ એમ કે અહીંયા ઘરે આવડું મારે કઈ ગંદુ નહીં કરું મેં કીધું મને બહુ ચોખ્ખો બેસિંગ છે કે બહુ વર્ષો નહીં થઈ ગયા યુઝ કરીને તો જમ્સ તો હોય ને વાત કે મારા જમ્સ મારા બાળ પર ચૂકી છે એમ કે તે તમ સાફ લાગશે પેલા હા રાજે ગોળી તો વાતો કરે અચાનક કેમ ચાલુ થઈ તને તું કઈ બી ખાઈ છે ચોકલેટ બોકલેટ मैं कभी शायद पी પૈસા કેટલી ખાસી મેં ખાધી આપી ને કઈ. કવી પણ કાલે તો ચલો દવા લઈ આવી જ પડશે કાલે તો બધો ડ્રાય સ્નેક્સ નહીં પૂરો કર્યો એ લોકે તો પણ મને આવી આખી રાત હવે તો મેં સાંજે તો આખી રાત હોઈ ગયો મારી તો રાતે 1:30 વાગ્યા મને મને સુતા બહુ ખાસી આવી. બેઠા બેઠા સુરેલા ये बढ़िया हो गया ચાલ્યો કરી શકું तेरे से आटा मार दे ઓય આમ જોની સીધું જોવાનું યુગને મને તો આખા ચુકાવા વાળ કપાતું જાને હા સકાઈ નહીં તારો એક પછી વી શેપ ખાલી અડધો આવે ઉભો થઈ જાય. એમ કટ થઈ ગયો હા તો તમે હારું જ લાગે ને આયો ખાઈ ગયો મને હેરાન નહીં કરે નહીં તો તો તારે યુગને જોવાની જરૂરત જ નથી યુગ ભાઈને इनका एज क्या है 10 half 10 and half year. 10:30 वैसे तो 10:30 वर्ष आज का कैसा कैसा समय है कि मैं इनका
एक दो यहाँ पे वाइट वाल देखा हाँ उसका है एक दो ने बहुत है अच्छा। एक एक करके अंदर વાળ સફેદ વાળ હશે હા એને સફેદ એને વાળ એવું એ- છે. એ તો બહુ નાની હતી ત્યારથી છે ને તો છે 3-4 વર્ષની હતી ત્યારથી જ એક બે વાર સફેદ તો હતા એને બિચારી બહુ ટેન્શન નહીં લઈ ભણવાનું ને બોલવાનું હા બોલવાનું બોલવાનું પર તો લાઈન નહીં છે સુયભાઈને કેટલું વાર ટેન્શન થાય એ કે તેમના પણ વાઈટ સફેદ છે કોને ખબર પડી કે વોટ લોકોના હાથ સફેદ કેમ થાય यहाँ से हाँ કહેंगे મારી उससे जितने से वहां से कर ही लो चलेगा क्योंकि नीचे से बहुत ही वैसे भी है આ डैमेज ઘરના વાત છે ને એને લાસ્ટ માં લેશે એટલે બસ એમ જ છે. એ ફેશન લોકોની ટેકનિક હોય ટેકનિક એટલે ખાલી આમ ખુલ્લું રાખવાનું તો લગનમાં જાય ને બરાબર અને છે એમ જ રાખવાનું કવિતાને અહીંયા શોલ્ડર સુધીના છે અહીંયાથી કટ કરાવી દઈએ છે પેલા નહીં જોઈતા તું તો કહીએ શોલ્ડર સુધીના કટ કરવાના છે એમ જ કીધું મને કવિતા સીધી રહે ઓય હલ કમર સુધીના શોલ્ડર અહીંયાથી કટ કરાવી દઈએ છે કમર સુધી જ કરવું છે ના શોલ્ડર સુધી શોલ્ડર ને કાન કમરની સુધી. વચ્ચે તારા કાન સુધી એને તો એટલા જ કરાવવા છે કેટલા દિવસથી માથું ખાઈ મને મારે તો બોબ કટ જ કેવું છે ભાઈ આજાને હા પણ મારે તો કઈ કરાવવા નથી ભાઈ બરાબર છે આજાની તો બધું શીખવાય એ બધું કયા કરે નહીં આછા શીખવાય સપનામાં આવીને થપ્પડ હા, બે મારી જાય. થપ્પડા મારી જાવ. થપ્પડ તો નહીં, ચીમતો આપી જાય ચીમતો તો પીછે લઈને મારી જાવ જારું હા નીચે જ અને હલીસ નહીં કવિશું મેરે હટી વાત હલાવી છે જો બોલો હજી થોડાક કપાવા છે કે બરાબર છે હા પપ્પા છે નહીં ખબર એને મારી ખબર પડતી હતી હા હજુ કપાવાની એમ કેયા કરતો હતો ખસી ગયો મેં કીધું મને નહીં ખબર માસી કોણ જે નગર આપની આટલા કરાવી લે હા એ બિન્ની માસી કે આવે હવે તારે જોઈ લેજે ને કેટલું આવવાની છે આપને માસી ગયેલા એ જ ને આપને તોન ગયેલા એકવાર બહુ દૂર હતું મજદૂર નહીં હતું ઘર પંચર કરેલી હા. ગાડી. આવી ગયા એની ઘેર ઊંઘે જ હજુ હું આવી એકલા સાત તો 6 વાગ્યા પછી પેલા આવે ને ચેતન કુમાર પછી આવે એ તારી આવી જાય પછી બે જણ હાથે તે જ્યાં ગયા મંગળવાર બુધવાર દૂર હોય એટલે ભાઈ એટલે એવું જ કરવું પછી મારી દેજે પૈસા હળતી નહીં ને બેટા. બધું ભેગું કરીને ભાઈ એક હાથે મારી દેજે હલથી બી એકલા શ્વાસ લેવાય શ્વાસ નહીં રોકવાનો મોડું ખોલાય હા વધી તો શકાય ને ના આમ તેમ પણ નહીં જોવાય આંબે જ જોવાય આંખ ફેરવતી હતી જરાક પણ નહીં ફેરવે તો વાલ પડી જાય કે એમને તો જાતે નહીં આવે એમને નહીં આવે તો એ તે પણ હેર કટ કરવા કેમ બિન્ની બેન અહીંયા આવે ગાંડા જેવી જ છે તો સાચી જ વાત છે ના પાડે ફોન કરીને નાની કંકોત્રી તો એવું ઉંમર છે હજુ તું પણ ક્યારે એવું આજે તો એક જ કલાક બિચારી ઊંઘી ગઈ રોજ બિચારી 4-5 કલાક ઊંઘે તો એક કલાક કેટલો ઓછો થયો અરે આમને કે મેં કીધું કોઈ તો નહીં આવ્યો બાજુ નહીં ગઈ અને કુમાર ટેન્શનમાં છે કેવું છે? એને ખબર નહીં તમને નહીં તો ઊંઘી ગઈ કેમ અમે છે ને ફાલુના ઘરે છે હા મારી સાથે જ છે પેલીને ટાઈમ થઈ અરે ગયો ટ્યુશન ગયેલી પછી મસ્ત મેં મસ્ત થયા આનો ગ્રો સારા- છે એટલે ગ્રો છે સારા વેવ્સ જ ચાર નથી વાગે બિલકુલ લઈને- હેરમાં એટલે મસ્ત હું લાગે. વેવ્સ નથી એમ નથી લાગતા એ તો હું ના બેસેલી છે વિડિયો કોલ કરું મેં એમાં હું સલમાન બહુ બધા કપાઈ ગયા છે તારા બાપા છે એટલે બોબ કટ કરાવી દીધી તો ખુશ થઈ જાય એના બાપા વાવ મેં છોકરી બોબ કટ કરાવી દીધી મોટી છે તમારા લોકોનો વાઈફાઈ કનેક્ટ મારું થયું તો વાઈફાઈ નહીં થયું કઈ બીજું કોનું વાઈફાઈ કનેક્ટ થયું કોઈનું નહીં થાય કોઈએ ચાલુ જ નહીં કર્યું એનું વાઈફાઈ કનેક્ટ થાય
કેટલો ટાઈમ પાસ થઈ ગયો તો ત્યાં કરો વાર કપાઈ જતો અહીંયા હાય કવિસો પેલો કેમેરો ભાઈ ઓ ભાઈ એમ કે નાય કરીશું માસી તો યાર 18મી સદીમાં જીવે છે મને એના તો ખાલી જોબર લે તને શું કહે છે મેં તો મમ્માને કીધું એકલા કરાવવાનું મને એકલા કરાવો મિલિટરી કટ મિલિટરી કેમેરો હા મેં કેમેરો નહીં સમજી ઓકે તો પછી બસ મને એકલા કરાવવા હા એટલા જ કર્યા છે તને જેટલા કરવા એટલા જ કર્યા છે હા હું તો બસ પાછળથી હવે આ તો એવું જ કહેશે હેલો હા હા એટલે અહીંયા ઘરે આવ્યા છે પતિ જશે પછી આવીએ જેને ઊંઘવાનું હોય ને તે જ જજે સાનુઈ નો મોટા મોટા મમ્મીને બહુ ઈચ્છા નહીં ને એટલે એટલે બધા એ જોઈ ની ઈચ્છા હોય તો નહીં પણ કપાય ખાલી જોવાય એટલે આનંદ થઈ જાય